કેમ છો બાળકો? ચાલો આજે તમારે એક સરસ મજાની વાર્તા જોવી છે ને સાંભળવી છે ને? ચાલો તમે મને કહેશો કે વાર્તા કોની કહેવાની છું? વેરી ગુડ, સરસ. એક જંગલમાં શેરસિંહ નામનો સિંહ રહેતો હતો. બધા જ પ્રાણીઓ તેનાથી ડરતા, પરંતુ ચીકુ નામનું સસલું બહુ બુદ્ધિશાળી અને ખુશ મિજાજ હતું. તે તો હંમેશા ગીતો ગાતું ફરતું. નાનું છું પણ હિંમત વાળું, બુદ્ધિ મારી સૌથી ન્યારી, ડરથી ક્યારેય ના હું હારું, સચ્ચાઈ મારી છે સવારી. દિવસ સિંહે સસલાને રોકી રાખ્યો. કહ્યું, આજે હું તને ખાઈ જઈશ. સસલું કહે, મહારાજ, મને એક ગીત ગાવાની ઈચ્છા છે. પછી તમે મને ખાઈ જજો. મને ગીત ગાવાની પરવાનગી આપો. સસલાભાઈને મંજૂરી આપી. સસલુભાઈ તો ગીતો ગાવા લાગ્યા. મીઠા બોલથી જીતે દિલ, ગુસ્સાથી નહીં મળે માન, દયા પ્રેમ અને બુદ્ધિ રાખો, એ જીવનની સાચી શાન. સસલાનું મધુર ગીત સાંભળીને સિંહભાઈનું હૃદય પીગળી ગયું. તેણે વિચાર્યું, ગુસ્સા અને ભયથી નહીં, પ્રેમથી જ સાચો રાજા બની શકાય. સિંહે સસલાને છોડી દીધું અને વચન આપ્યું કે તે જંગલના બધા જ પ્રાણીઓની રક્ષા કરશે. હવેથી હું બધા જ પ્રાણીઓની રક્ષા કરીશ. ત્યારથી જંગલના બધા જ પ્રાણીઓ આનંદથી ગાવા લાગ્યા. મળીને રહીએ, હસીને રહીએ, પ્રેમનો દીપ સદા પ્રગટાવીએ, દયા અને સત્યના માર્ગે ચાલીએ, સુખી જંગલ આપણે બનાવીએ.